અત્યાર સુધીમાં આપણે શું કર્યું કે જે ડેટા આવતો હતો ને એ ડેટા આવી રીતના બહાર જ હતો આની અંદર કે આ લાઈક કોઈ ઓબ્જેક્ટ આવી રીતના કોઈ કોમ્પ્લેક્સ ઓબ્જેક્ટ નહીં હતો કે ભાઈ લોકેશન પછી લોકેશનની અંદર સિટી કન્ટ્રી લેટિટ્યુડ ને લોંગિટ્યુડ ને ઓલ ધેટ. તો જ્યારે પણ તમે મોડેલ વાળી મેથડ યુઝ કરો ને તો બહુ ઈઝી થઈ જાય કે આટલે ડાયરેક્ટ જ તમને વેલ્યુ મળી જાય લોકેશન ડોટ આ રીઝનથી મોસ્ટલી જ્યારે ડેટા તમારે વ્યૂ કરાવવાનો હોય ને ત્યારે મોડેલ બેસ્ટ છે કે તમારા ડેટા એકદમ ઇઝીલી રીડ કરી ઓકે સી આ લોડિંગ નથી મૂક્યું એટલે તો એટલે પ્રોગ્રેસ ડાયલોગ મૂકી શકો કે ઇફ ડેટા નોટ ઇક્વલ્સ ટુ નલ ધેન લિસ્ટ યુ બતાવો એલ્સ સેન્ટર ચાઇલ્ડ સર્ક્યુલર પ્રોગ્રેસ ઇન્ડિકેટર પેલો જે એરર આવતી હતી ને એ એરર નહીં આવશે. ઓલવેઝ જ્યારે પણ તમે વેબસાઇટ કોઈ પણ એપીઆઈ કોલ કરો તો આ રીતે ડેટા કોલ કરવાનો. હવે આપણે એઝ અ ડેવલપર ખાલી કરવાનું શું જે આ ડેટા આવે છે એ પણ ડિઝાઇનરે તમને આપેલું જ હશે કે આ જે ડેટા છે તેને આવી ફોર્મેટમાં બતાવવાના છે. પછી એ જે ફોર્મેટ બનાવવાનું છે એ ફોર્મેટ બનાવવાનો એનો મતલબ શું થયો કે ખાલી આપણે આટલે ચેન્જ કરવું અને વ્યવસ્થિત બનાવવું પડે. ઓકે ચાલો એડ પ્રોડક્ટનું એક નવું પેજ બનાવો એડ પ્રોડક્ટ જેસન. જો અત્યાર સુધીમાં જે પણ આપણે ડેટા પાસ કરતા હતા ને તે કેવી રીતે ડેટા પાસ કરતા હતા સી પોસ્ટમાં બટ અમુક એપીઆઈ એવી પણ હોય લાઈક આજે મેં એક એપીઆઈ બનાવી છે ઇન્સર્ટ પ્રોડક્ટ જેસન ઇનપુટ એની અંદર ઇનપુટ પણ એઝ જેસન તમારે આપવું પડે અને જેસન ઇનપુટ પોસ્ટમેનમાં કઈ રીતે ચેક થાય બોડીમાં રોમાં આવી રીતના ડેટા પાસ થાય. તો આવા કઈ રીતે તમે ડેટા પાસ કરી શકો સી આ એપીઆઈ ચાલે છે એકદમ પરફેક્ટ ઓકે લાઈક પીસીએફ્સ ઇન્સર્ટ પ્રોડક્ટ જેસન તો આની અંદર જો પોસ્ટમાં ડેટા નથી જતા ડેટા રોમાં જાય છે. તો અમુક વાર એપીઆઈ બનાવવા વાળો તમને એમ પણ કહે કે જે ડેટા આપવાના છે તે તમારે જેસન ફોર્મેટમાં આપવાના છે નહીં કે પોસ્ટ ફોર્મેટમાં. હા જેસન ફોર્મેટ કે જેસન ફોર્મેટમાં કઈ રીતે તમે ડેટાને પાસ કરાવી શકો. ઓકે ચાલો એડ પ્રોડક્ટનું બેઠું કોપી બનાવો એડ પ્રોડક્ટ જેસન બરાબર પછી એમાં જોઈએ જસ્ટ ખાલી